गुरुर्ब्रह्मा गुरुर्विष्णु गुरुर्देवो महेश्वर गुरुर्साक्षात् परब्रह्म तस्मै श्री गुरुवे नमः। हरि ओम। આપણે આના પહેલા આગળ ત્રણ કોષ વિશે સમજી ગયા છીએ: અન્નમય કોષ, પ્રાણમય કોષ અને મનોમય કોષ. આના પહેલા આપણે જીવનની સત્યતામાં મેં આપ લોકોને એવું સમજાવ્યું હતું કે દરેક જીવ માત્ર પાસે 5 કોષ હોય છે: અન્નમય, પ્રાણમય, મનોમય, વિજ્ઞાનમય ને આનંદમય. પણ એમાંથી ફક્ત મનુષ્યના શરીરની રચના એવી છે કે જેની અંદર આ 5 કોષનું ડેવલપમેન્ટ સંભવ બને છે. બાકીના બધા જ જીવોમાં 3 કોષ એક્ટિવ હોય છે અને એ જે 3 કોષ છે એને કહેવાય છે અન્નમય, પ્રાણમય અને મનોમય કોષ. જીવને સુખ, આનંદ, પ્રેમ, શાંતિ આ બધું જ જોઈતું હોય છે અને એ ક્યાં મળે છે એને લોકો એની સમજ જ નથી આપતા. તો સુખ એ શરીર લેવલની વાત છે, અન્નમય કોષની વાત છે. આનંદ એ પ્રાણમય કોષ શરીર લેવલનો છે, એટલો જ આનંદ છે એમાં. બાકીનો જે અનંત આનંદ છે એ તો વિજ્ઞાનમય કોષમાં રહેલો છે. અને મનોમય, જેમાં પ્રેમ ભાવને સમજી શકાય, બાહ્ય અન્નમય ને પ્રાણમયની ક્રિયાઓ કરી શકાય અને ત્યાર પછીથી જે મટીરિયલ, ટાઈમ ને પ્લેસ રહિત જે પ્રેમ છે જેથી પરમ તત્વને મેળવી શકાય એ ચોથા વિજ્ઞાનમય કોષનો છે. પણ આ 3 કોષ જે છે અન્નમય, પ્રાણમય અને મનોમય, આ ત્રણેય કોષ જે છે એ જીવ માત્રમાં એક્ટિવ હોય છે અને એ 3 કોષનું કાર્ય શું હોય છે તો કે અન્નમય કોષનું કાર્ય હોય છે શરીર અને મનની તૃપ્તિ, એટલે કે આહાર, વિહાર, નિંદ્રા અને મૈથુન. હવે આ શરીરને ચલાવવા માટે એક વાયુ સ્વરૂપી આપણી પાસે ચેતનાયુક્ત પ્રાણ હોય છે જેને કહેવાય છે અપાન, સમાન, પ્રાણ, ઉદાન ને વ્યાન. આ પ્રાણથી જ અન્નમય કોષ ચાલી શકે છે અને એને ચલાવે છે કોણ તો કે આપણો મનોમય કોષ, કે જે વિચાર કરે છે. પણ એ શરીરને એક્ટિવ કરવા માટે આપણે પ્રાણનો સપોર્ટ લેવો પડે છે. એટલે આ 3 કોષથી આહાર, વિહાર, નિંદ્રા અને મૈથુન આ 4 ક્રિયાઓની પ્રધાનતા વાળો હોય છે અને આ ક્રિયાઓ કરવામાં એને ભય રહેતો હોય છે અને ઓલ ધ ટાઈમ મારે આગળ વધવું છે, નથી વધાતું, હું આવું કરીશ તો શું થશે, સારું થશે કે ખરાબ થશે, આવા બધા દ્વંદ્વના વિચારોમાં એ ફસાઈ ગયેલો હોય છે. આ 3 કોષ છે એનું કામ છે મટીરિયાલિસ્ટિક જગતમાં રમવું. મન એક એવા મટીરિયલથી બનેલું છે કે જે ઓલ ધ ટાઈમ તમને સ્થૂળતામાં મટીરિયાલિસ્ટિક વસ્તુઓમાં જ એટ્રેક્ટ કર્યા કરે છે. તો જે લોકો આટલી જ રેન્જમાં રમવા માગે છે અને જો એ મનુષ્ય જીવન એમને પ્રાપ્ત થયેલું છે તો આપણે સમજવું પડશે કે એ મનુષ્ય
પોતાના જીવનમાં ઘણી બધી ડેવલપમેન્ટની સંભાવના હતી, પણ એને એચીવ ના કરી શક્યો અને પોતાનું મનુષ્ય જીવન એને ફોગટમાં, કે જે પશુતાની અંદર બી એમને સુખ મળે છે, આહાર વિહાર નિંદ્રા અને મૈથુન, આ 4 ઘટનાઓની અંદર એ તેમાં બી સુખ ભોગવી શકતો હતો, ફક્ત એના માટે જ આનો ઉપયોગ કર્યો. તો આ બહુ શરમજનક વાત છે કે મનુષ્ય થઈને આપણે મનુષ્યની ક્વોલિટીને ડેવલપ ના કરી શકીએ અને પશુતાપૂર્ણ જીવન જીવીએ, તો એ આપણી જીવનની ભૂલ કહેવાશે. પણ જે લોકોને આ 3 કોષમાં જ રમવું છે, તો એ 3 કોષ વિશે કઈ રીતે રમાય એની થોડીક માહિતી આપી દઉં. કે જે આ 3 કોષ છે, તમારે એને સારા રાખવા હશે, સમાજમાં પોતાની શ્રેષ્ઠતા, જેને કહેવાય છે કંચન કામની ને કીર્તિ, આ 3 વસ્તુ મેળવવામાં આ 3 શરીરનો મોટો ભાગ. તો આ 3 શરીરથી ભોગવાતી વસ્તુઓમાં પણ તમારે સ્ટેબલ રહેવું હોય, તો તમારે શું કરવું પડશે એનો થોડીક રૂપરેખા તમને કહી દઉં. તમારે શરીર સારું રાખવું હશે તો શરીરથી ભોગવવાની દરેક વસ્તુઓમાં મર્યાદા રાખવી પડશે, સંયમ રાખવો પડશે. કોઈ બી શરીરથી ભોગવાતી વસ્તુઓમાં અતિ શબ્દ આવશે તો એ શરીરને હાનિકારક થશે. બીજી વસ્તુ છે કે તમારો પ્રાણમય શરીર સારું ને સશક્ત હશે તો તમે બધા જ કાર્યો, મટીરિયાલિસ્ટિક જગતના બધા જ કાર્યો તમે બહુ સક્ષમતાથી ને સારી રીતે કરી શકશો. કારણ કે શરીરની ઠંડી ને ગરમીને સમ તમારો બ્રીધિંગ સિસ્ટમ જ રાખે છે. અને મનોમય કોષને તમે અપડેટ રાખશો, એટલે કે તમારી વિચારધારા સાત્વિક અને સુવ્યવહારિક હશે, તો તમે જીવનની અંદર લોકોના પ્રેમ ભાવને પ્રાપ્ત કરી શકશો. આ શરીરથી મળતો જે આનંદ છે એ ટૂંક સમયનો છે અને નાશવંત છે. તો આવા સુખની અંદર રમવું હોય તમારે તો વાંધો નથી, એ તમારી ઈચ્છા છે. ઘણા લોકો એવું કહે છે કે ભાઈ ભગવાને આપણને જન્મ આપ્યો છે તો ભગવાન કે પૃથ્વી પર તને જન્મ આપ્યો છે તો તારે મારું સ્મરણ કરવું જોઈએ, કે ભગવાને જન્મ આપ્યો છે તો આપણે એમનું સ્મરણ કરવું જોઈએ. આવા બધા વિચારોને કોઈ સ્થાન નથી અહીંયા. અને ન ભગવાન તમને જન્મ આપીને એવી આશા રાખે છે કે તું મારું સ્મરણ કર. આ બધી એક ના સમજને સમજાવવાની સિસ્ટમ છે કે જે પ્રેમ બળથી તમે સમજાવી શકો તો આ રીતે સમજી શકાય કે ભાઈ ભગવાને જન્મ આપ્યો છે તો તારે બી એમનું સ્મરણ કરવું જોઈએ. પણ ભગવાન એવા કોઈ સેલ્ફિશ નથી કે તમને જન્મ આપે અને એમના વખાણ કરાવે, આવી કોઈ જરૂર નથી. તો આપણે એ જોઈએ કે આપણા મનને સુદૃઢ ને સારું રાખીશું અને લોકો જોડે, પ્રકૃતિ જોડે, દરેક જીવો જોડે સુવ્યવહાર રાખીશું, તો આપણે આ 3 કોષનું જે સુખ છે, ભલે નશ્વર છે, પણ જે એમાં સુખ લાગે છે, અતિશય તડપથી બી મળ્યા પછીથી જે સંતુષ્ટિ પ્રાપ્ત થાય છે એવું ભાસે છે, એવું લાગે છે, એવું સુખ જેને મેળવવું હોય છે, તો એવા લોકોએ પોતાના મનને, પોતાના પ્રાણને અને પોતાના શરીરને સશક્ત રાખવું પડશે. તો એના માટે એને થોડા પ્રાણાયામ છે, શરીરને સારું રાખવા માટે થોડી એક્સરસાઇઝ છે, એ પછી આસનો હોય, એરોબિક હોય કે બીજી કોઈ રીતે એક્સરસાઇઝ કરો, પણ શરીરને સારું રાખવા માટે આટલો પ્રયત્ન તો કરવો પડશે. હવે સવાલ એ થાય છે કે મનોમય કોષમાં હું કહી ગયો તમને લોકોને કે માણસ પોતાના મનથી જ બધી ઈચ્છાઓ પૂરી કરી શકે છે અને એનાથી પોતાના જીવનને સુદૃઢ અને સુખરૂપ બનાવી શકે છે. પણ કઈ ઈચ્છાઓ પૂરી થાય અને કઈ ઈચ્છાઓ પૂરી ના થાય
એના બી કેટલાક કાયદાઓ છે. એને હું તમને ટૂંકમાં ખ્યાલ આપું કે તમારી જે ઈચ્છા હોય ને એ કોઈની જોડે કોમ્પિટિશન વાળી ના હોવી જોઈએ. એઝ ફોર એક્ઝામ્પલ કે બાજુવાલાનું ઘર બહુ મોટું છે તો મારે બી એના જેવું જ ઘર જોઈએ છે. એ ઈચ્છા તમને બીજાની વસ્તુઓ જોઈને અંદરથી પ્રગટ થઈ છે અને એ અંદરથી નહીં થઈ હોય તો પૂર્ણ નહીં થાય. જેલસવશ ઉત્પન્ન થઈ હશે તો એ સક્સેસ થવું અઘરું છે અને બહુ મહા મહેનતે એ વસ્તુ પ્રાપ્ત બી કરશો તો આફ્ટર ઓલ એનાથી તમને શાંતિ પ્રાપ્ત નથી થવાની. બીજી વસ્તુ છે કે કોઈના પર એટલે પ્રકૃતિ પર, કોઈ જીવ પર હાનિ થતી હોય એવી ઈચ્છાઓ રાખશો તમે તો એ ઈચ્છાઓ બી એ વસ્તુ સાયન્સ પૂર્ણ નથી કરી શકતું. તો મનનું જે વિજ્ઞાન છે, કોન્શિયસ માઇન્ડ, સબકોન્શિયસ માઇન્ડ અને વિરાટ મન, આ જે એનું વિજ્ઞાન છે એ વિજ્ઞાનની લિમિટેશન્સ છે કે તમારી ઈચ્છા તમારા હૃદયથી ઉત્પન્ન થયેલી હોવી જોઈએ અને એ કોઈને હાનિકારક ન થતી હોવી જોઈએ, ધર્મને અનુકૂળ હોવી જોઈએ, તો આ ઘટના જલ્દી પૂર્ણ થાય છે. હવે આ જલ્દી પૂર્ણ થાય છે ને એનો એક સમજ એવી હોય છે માણસને કે હું આજે ઈચ્છા કરું કાલે પૂરી થઈ જાય. ખરેખર એવી ઈચ્છા ટૂંક સમયમાં પૂરી થાય એવી હોય તો સંભવ છે કે થઈ જાય, પણ કોઈ માણસ એવી ઈચ્છા રાખે કે કાલે ને કાલે હું બહુ મોટો થઈ જાઉં તો એ સંભવ નથી. એટલે ઘણી બધી ઈચ્છાઓ સમયની મર્યાદામાં હોય છે, એટલે સમયની મર્યાદા પ્રમાણે જ એ વસ્તુ પૂરી થવા સંભવ હોય છે. તો હવે આ જે ત્રણ શરીર છે એને જે જોઈએ છે, જે ચેતના જોઈએ છે, જેનથી પોતે મટીરિયલ ડેવલપ કરી શકે છે, પોતે આ સૃષ્ટિની અંદર આવ્યો છે તો એનું ફોકસ ડેવલપ કરીને કોઈ મહાન કાર્ય કરી શકે છે, તો એના માટે એને ઘણી બધી ચેતના જોઈતી હોય છે. તો આ ચેતનાનો સ્ત્રોત આવે છે ક્યાંથી? આ ભેગો કઈથી થાય છે? તો કે આ ચેતનાનો સ્ત્રોત ભેગો કરવાની જે સિસ્ટમ છે એનું જ નામ છે ભક્તિ, એનું જ નામ છે જ્ઞાન, એનું જ નામ છે વૈરાગ્ય, એનું જ નામ છે પાપ પુણ્ય અને એનું જ નામ છે વિજ્ઞાનમય કોષ. ભક્તિ, યોગ, જ્ઞાન, વૈરાગ્ય, સાધના, આ બધી જ વસ્તુઓ જે જીવો કરે છે પછી એ દેવતાઓના આધાર રાખીને કરે છે કે આધાર વગર કરે છે, ધ્યાન કરે છે, પ્રાણાયામ કરે છે, ઉપવાસ કરે છે, મંદિરે જાય છે, 56 ભોગો કરાવડાવે છે, અનેક મનોરથો કરે છે, આ બધી જ વસ્તુઓ પાછળનો હેતુ એ છે કે તમારો પુણ્ય પ્રતાપ વધે. તો પુણ્ય કોઈ એવું પક્ષી નથી કે ઝાડ પરથી પકડીને આપણે લઈ આવીએ ને અને પુણ્ય છે એવું કહેવાય. પણ પુણ્ય એ વસ્તુ છે કે જેનાથી તમે કોઈના હૃદયને સંતુષ્ટિ આપો છો અને એના હૃદયને સંતુષ્ટ થતા તમારા વિશે એની સદ્ભાવના નીકળે છે, એ સદ્ભાવના સાથે જે ઉચ્છ્વાસ નીકળે છે એ જ પુણ્યનું સ્વરૂપ છે. અને તમે કોઈને મદદ કરો છો અને એના રિટર્નમાં તમે કોઈ મટીરિયલ સ્વીકારી લો છો યા તો મટીરિયલની ઈચ્છાથી એની જોડે કાર્ય કરો છો તો એને ધંધો કહેવાય છે. એનથી મટીરિયલ વસ્તુ પ્રાપ્ત થાય છે, એનથી એ સંતુષ્ટિ પુણ્ય પ્રાપ્ત થતું નથી. અને પુણ્ય જેને મળે છે એને ચેતના મળે છે. કોઈના આપણી પર બ્લેસિંગ આવવા એટલે એની ચેતના આપણા પર આપણા સપોર્ટમાં કામ કરે છે એવું કહેવાય. હવે આ પરિસ્થિતિ એવી થઈ કે કોઈને મદદરૂપ થવાથી આપણી અંદર પુણ્ય બને છે, પણ ભગવાને આ સૃષ્ટિ એવી જ બનાવી હોત કે કોઈને જરૂર છે જ નહીં
તો એવી વ્યક્તિની ચેતના ભેગી કરવી હોત તો કઈથી કરત? તો એ જે પૂર્ણ ચેતના છે કે જ્યાંથી સમગ્ર જગત ચેતના મેળવી શકે છે અને તમારું સંપૂર્ણ પિંડ જેનથી ચેતના મેળવી શકે છે અને આ ચેતનાને લીધે જ આ જગત છે અને એ જગતમાં જે વ્યક્તિ બી મહાનતાને પ્રાપ્ત થયા છે એ વ્યક્તિએ જે બી ચેતના અને જ્ઞાન પ્રાપ્ત કર્યું છે એ પોતાની અંદરથી કરેલું છે. બધા સાયન્ટિસ્ટો જે બી વસ્તુ શોધે છે એ કઈ રીતે શોધે છે? પોતાની અંદર ડૂબકી લગાવીને શોધે છે. કોઈ બી વસ્તુ વિશે મનન ને ચિંતન કરતા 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 અચાનક એક અંદરથી એવી સ્ફૂર્ણા થઈ આવે છે કે આવું કરવાથી આ વસ્તુ સક્સેસ થશે અને એવું કરે છે અને એ વસ્તુ સંશોધનમાં આવે છે. તો આ સૃષ્ટિમાં જેને અન્નમય, પ્રાણમય ને મનોમય કોષ કયા છે એ અપરા પ્રકૃતિ કહેવામાં આવે છે કે જે જળ છે. એ અપરા પ્રકૃતિની અંદર તમારે પોતાનું પ્રભુત્વ દેખાડવું હોય, પોતાની વાહ કરાવી હોય, પોતે અનેક વેલફેર સાધનોથી યુક્ત થવું હોય તો તમારે એટલી જ મોટી ચેતનાની જરૂર પડે છે. તો આ ચેતનાનો સ્તોત્ર ક્યાંથી આવે છે? તો એ આવે છે વિજ્ઞાનમય કોષમાંથી. અને એ જે વિજ્ઞાનમય કોષ છે ને એ આપણું જ શરીર છે. એ ચોથા પ્રકારનો આપણો કોષ કહેવાય છે. એ કોષ આપણે ડિટેલમાં હવે જોવાના છે.